संबोधि स्मितरुचिर्पूर्णेन्दुवदन प्रफुल्लम्भो जन्मच्छदसदृश शोभाक्षियुगल कृपापारावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्तिर् जयति स हि नारायण मुनि वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराद्ननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नम ओम श्री हरि कृष्णाय नमो नम ओम श्री पूर्ण पुरुषोत्तमाय नमो नम। बोलो श्री स्वामी नारायण भगवाननी श्री हरि कृष्ण महाराजनी श्री घनश्याम महाराजनी जय। बधाई भक्तों ने खूबे थे जय स्वामी नारायण। सद्गुरु आधारानंद स्वामी श्री हरिचरित्रम सागर ग्रंथनी अंदर पूर्व पांचमो ने तरह 48 एमां छेल्ले एम कथा लखे छे के भगवान श्रीहरि मानकुवानी अंदर संतो ने हरिभक्तों ने जमाड़ता जमाड़ता वातो करे छे। भगवान संतो ने भक्तों साथे हेत करे छे। आ हेत करावा पाछळनुं शुं कारण छे एने आधारानंद स्वामी नोंधे छे। મુક્ત મુનિ ઉત્તમ રાજાને કથા સંભળાવે છે પૂર્વ પાંચમું તરંગ 48 કળી 19 વચન મે વરતાવનતાઈ વરતાવી કે ધામ લે જાઈ વચન મે વરતે હિત કરી જે હા વચન મે વરતે હિત કરી જે હા કુસંગ સંગ નહીં લગે તે હા કુસંગ સંગ નહીં લગે તે હા। મહારાજ સત્સંગમાં શ્રીહરિ જે જે ગામોમાં ફરતા હતા ત્યાં હરિભક્તોના નામ પૂછતા હતા, તે પણ વચનમાં વર્તાવા માટે જ પૂછતા, અને વચનમાં વર્તાવાનું કારણ તો તેમને ધામમાં લઈ જવા તે જ હતું। જે લોકો હેતથી શ્રી હરિના વચનમાં વર્તે તેને ક્યારેય કુસંગ લાગે નહીં। મહારાજ ગામડાઓમાં ફરતા ને ત્યાંય મહારાજ હરિભક્તોના નામ પૂછતા, તમારું શું નામ, આમનું શું ઓળખાણ, સંતોને પૂછે। હરિભગતને આનંદ થાય કે ઓહો મહારાજે મારું નામ પૂછ્યું, મહારાજે મારી ઓળખાણ કાઢી। એના કારણે હરિભગતને મહારાજમાં હેત થાય। ભગવાનને હેત કરાવીને કરાવવું છે શું, પોતાના વચનમાં વર્તાવા છે। વચનમાં વર્તવામાં ક્યારેય કોઈને દુઃખ આવ્યું નથી। વચન લોપી જાને સુખ લેશું રે, તે તો નિષ્કુળાનંદ સ્વામી કે જો કહેવાને રહેશું તો કહેશું રે। કદાચ સ્વામી કે સૂર્ય પશ્ચિમમાં ઉગે એ શક્ય છે, પરંતુ ક્યારેય પણ વચન લોપે કોઈ અને સુખી થાય એ શક્ય નથી। શ્રીજી મહારાજને પોતાના યોગમાં આવેલા તમામ ત્યાગી ગ્રહી મુમુક્ષુઓને સુખિયા કરવા છે। મહારાજ કે ભલા થઈને, એટલે તો મધ્યના 13મામાં શ્રીજી મહારાજ આપણને સુખિયા કરવા માટે ઓશિયાળા થયા છે। ઓશિયાળાના શબ્દ કેવા હોય, ઓશિયાળા એટલે ગરજુ, ગરજુના શબ્દ કેવા હોય એવું બોલ્યા શ્રીજી મહારાજ। એવું બોલ્યા છે મહારાજ કે તમે મારી આ વાતને ન માની શકો કે તેજને વિશે મૂર્તિ છે જ આ પ્રત્યક્ષ મહારાજ છે, તો એટલું તો જરૂર જાણજો કે અમે મૂર્તિને જોઈએ છે, તો પણ
તમારે મારે વિશે હેત રહેશે. શ્રીજી મહારાજના શબ્દ મધ્યના તેરમાના એ છે. વચનામૃતને જે ધ્યાનથી વાંચતા હશે અને શબ્દ દેખાતા હશે, વચનામૃતને જે ધ્યાનથી ચીવટતાથી બરાબર બહુ સ્મૃતિ રાખવા માટેના પ્રયત્નથી એનું વાંચન કરતા હશે, એને જ આનો ખ્યાલ આવશે. શ્રીજી મહારાજ એવું બોલ્યા કે તમને મારી વાત કદાચ એવી ન મનાય કે જે તેજને વિશે મૂર્તિ છે હું એ જ પોતે છું, તો એટલું જરૂર જાણજો કે એ મૂર્તિને અમે જોઈએ છે તો પણ તમારે મારે વિશે હેત રહેશે. ટૂંકમાં શ્રીજી મહારાજને આપણને પોતામાં હેત કરાવવું છે. કોઈ પણ રીતે ખવડાવીને, રમાડીને, હસાવીને, રડાવીને, પણ શ્રીજી મહારાજને પોતામાં આપણને સર્વને હેત કરાવવું છે. આપણા હેતના દોરડાઓ જન્મો જન્મથી આપણે ઊંધી જગ્યાએ બાંધેલા છે, એટલે મહારાજને થાય છે કે મારે આ વખતે હેત કરાવવું છે. અને ભગવાનમાં હેત થઈ જાય ને તો ભગવાનની વાત મનાવા લાગે, હા, ભગવાનનું વચન લોપાય નહીં. હેત જેટલું ઓછું છે ને એટલું જ વચન લોપાય છે. હેતની દિવાલ જેટલી જાડી હોય એટલું હંમેશા જે તે વ્યક્તિનું વચન લોપાય નહીં. જેમાં આપણને હેત હોય એની વાતને આપણે ઠોકર મારી જ ના શકીએ. આપણો સહજ સ્વભાવ હોય, આપણને નથી ખબર હોતી, આપણે કોઈક કામ કોઈ જોડ કરાવવું હોય, આપણને ખબર હોય કે હું કહીશ તો મારું પાછું પડશે, પણ આ જો કહેશે ને તો કરશે જ. એટલે આપણે શું કહીએ, ઓલાને કહીએ તમે કહેજો તમારી વાત એ માનશે, મારી વાત કદાચ ના માને એવું મને લાગે છે. આવું આપણે ઘણું બધું સમાજમાં કોઈ કાર્ય કરાવવું ઘટતું હોય તો આપણે ગોઠવીએ કે ઓલાને કહેશું તો ઓલો સાંભળી લેશે તરત, એ એના છે ને એ એના રેન્જમાં છે. આપણે શું કહીએ, એ એની રેન્જમાં છે. એ રેન્જ એ શું છે, હેત. ઘણી વખત તમારા દીકરા દીકરીઓ હોય તો ઘણી વખત તમારું ના માને પણ એની માનું માને, એટલે તમારે કાંઈક એને કહેવું હોય તો તમે ડાયરેક્ટ કહો તો ઊંધું પડે. તમે કહો ને કે હાંજે આજે 8 વાગે આવવાનું છે આપણે ઘેર, તો એને ઊંધું પડે. પણ એને મામા હેત હોય અને એની મમ્મી કે 8 વાગે આવવાનું છે બેટા, તો બેટો તરત આવી જાય. પણ તમે કહો તો ઊંધું પડે, કારણ કે હેત પાતળું હોય. હા, હેત પાતળું હોય, એટલે હેત જ્યાં જાડું હોય ને ત્યાં બધી વાત ખોટું ના લાગે, વાત તરત મનાઈ જાય, હા પડી જાય. માટે ભગવાનના વચનમાં રહેવું જોઈએ, ભગવાનના વચનને માનવા જોઈએ. ભગવાને જે લખ્યું છે સાચું લખ્યું છે. ભગવાનના ભક્તો જેને હેતવાળા કહેવા હોય, જીનાભાઈ પંચાળાના દિવાન હતા, પંચાળાના રાજા હતા અને જૂનાગઢના દિવાન હતા. હવે મોટાની આરે બેઠક ઉઠક થાય, મહારાજે એટલે જ વચનામૃતમાં કીધું ને અમારે મોટા માણસ હારે બને જ નહીં, કારણ કે એને રાજ્યનો ધનનો મદ હોય ને અમારે ત્યાગને વૈરાગનો મદ હોય, કોઈ કોઈને નમી દે નહીં. હારો મોટો માણસ રાજી થાય તો રૂપિયા આપે ને ગામ ગરાસ આપે ને મહારાજ કે અમારે તો નેત્ર મીચીને ભગવાનની મૂર્તિનું ચિંતન કરીએ, એમાં જેવું સુખ છે એવું 14 લોકના રાજ્યને વિશે પણ નથી. શું શ્રીજી મહારાજનો કેફ છે! આ કેફ આપણને હોવો જોઈએ. ભલે તમે સંસારમાં છો, અમે સત્સંગના કાર્યોમાં હોઈએ, તમે સંસારના કાર્યોમાં હો, સંસારનું કે સત્સંગનું કાર્ય બધું ધન આદિક સંપત્તિથી થાય છે, પરંતુ એનું પ્રધાનપણું એવું ન હોવું જોઈએ કે આપણે નેત્ર મીચીને ભગવાનની મૂર્તિનું જેટલું પ્રધાનપણું સમજ્યા હોઈએ એના કરતાં અબજો ગણું એનું થઈ જાય. સહેજે સહેજે ભગવાનની ઈચ્છાથી સત્સંગમાં આવે તો સત્સંગના કાર્યો કરવા, ના આવે તો માળા લઈને ભજન કરવું, કંઈ આપણું બગડી જતું નથી. સંસારમાં તમને તમારા કાર્ય માટે જેટલું મળે એમાંથી તમારો વ્યવહાર કરો ને ભજન કરો. ના વધારે આવે તો મોટો બંગલો ના કરશો, હું એની હાય હાય. જાજુ ન હોય તો એક નાનું એપાર્ટમેન્ટ લઈ લો, બહારનું ઘાસી ના કાપવું પડે, કેટલું સરસ ભગત. નથી ભાઈ, શ્રીજી મહારાજને નથી દેવું તો કંઈ નહીં, માળા કરવાનું તો મારે બંધ ન જ થાય, ભજન કરવાનું બંધ ન જ થાય. મૂર્તિ મહત્ત્વની છે, ભજન મહત્ત્વનું છે, આજ્ઞા મહત્ત્વની છે, રૂપિયા મહત્ત્વના નથી. અને સત્સંગની અંદર કાંઈ આવક ઓછી થાય, સત્સંગની અંદર નથી, આપણે તો બહુ કરવું છે,
પણ ભગવાનની ઈચ્છા નથી, કાંઈ નથી, કાંઈ ભજન કરો, સુખેથી ભગવાનને સંભાળો, એ મોટામાં મોટું કાર્ય છે. શ્રીજી મહારાજનો કેફ જ્યારે આપણને ચડી જાય, શ્રીજી મહારાજ રૂપ આપણે થવા માટેના પ્રયત્નમાં હોઈએ ને તેનો કેફ આપણને ચડે, અને એનો કેફ ચડે ત્યારે મૂર્તિ, એ મૂર્તિ પછી આપણાથી છૂટે નહીં, એનું વચન છૂટે નહીં. જીનાભાઈ પંચાળાના જૂનાગઢના નવાબને ત્યાં બેસવાનું થયું. અરે જૂનાગઢના નવાબને ત્યાં રાજ મહેફિલની અંદર જવાનું થયું એક વખત. પછી ઓલી બાજુ દરવાજો, તો એ જે મહેફિલમાં જવાનું થયું ત્યાં દારૂના શીશાઓ બધે આવવા માંડ્યા. ઓલી બાજુનો બંધ કરવાનો છે. એ જે દારૂના શીશાઓ ત્યાં આગળ બધે આપવામાં આવ્યા ત્યારે પંચાળાના જીનાભાઈ એ સમયે આમ બે હાથ જોડી દીધા કે ભાઈ મારે દારૂનો બોટલ ના જોઈએ, દારૂનો મારે ગ્લાસ ના જોઈએ. દારૂ તો જતો રહ્યો, કારણ કે મારા ભગવાનની આજ્ઞા છે કે દારૂ ન પીવો, એટલે દારૂ તો જતો રહ્યો. પણ થોડો સમય થયો ત્યાં તો નાચગાન કરનારી સ્ત્રીઓ ત્યાં આગળ નાચવા માટે આવી ગઈ. આખો જૂનાગઢનો એ રાજાનો જે આખો દરબાર એ ભરેલો છે, વિષય જીવો બેઠા છે. જીનાભાઈને પણ પ્રસંગોપાત દીવાન હોવાના કારણે ત્યાં બેસવાનું થયું. જીનાભાઈએ જ્યાં જોયું કે ઓહો અહીં તો નાચનારી સ્ત્રીઓ આવી છે, તરત આંખ બંધ કરીને ભગત તો માળા કરવા લાગ્યા, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. જૂનાગઢનો નવાબ બરાબર જોતો રહ્યો. આખી એ મહેફિલ પતી ગઈ ત્યાં સુધી પંચાળાના જીનાભાઈએ ઊંચું કરીને જોયું પણ નહીં, એક વખત પણ આંખ ખોલી નહીં, ભગવાનના ભજનમાં લાગી ગયા. જ્યારે મહેફિલ પૂરી થઈ ત્યારે નવાબે પૂછ્યું, જીનાભાઈ તમે દારૂ તો ન પીધો પણ અહીંયા આગળ આ સ્ત્રીઓ નાચવાવાળી આવી એમાં તમે આંખ બંધ કરી દીધી? તો કે આ મારા ભગવાનની આજ્ઞા છે કે પર સ્ત્રીની સામું મીટ માડીને જોવું નહીં. આ પર સ્ત્રી છે એ ગમે તેમ નાચતી હોય, મારા ઈષ્ટદેવની આજ્ઞા નથી, મારે જોવાય કેમ? આને ભગવાનમાં હેત કહેવાય, આને ભગવાનમાં હેત કહેવાય. આપણે તો જે ટીવીમાં ભગવાનના દર્શન કરીએ ને જે ટીવીમાં ભગવાનના સાધુની કથા સાંભળીએ એ જ ટીવીમાં ભગવાનની આજ્ઞા લોપાય એવું તો કંઈ નથી જોવાતું ને. આવું દરેક મુમુક્ષુએ પોતે પોતાના અંતરને તપાસવું જોઈએ. જે ઇન્ટરનેટ દ્વારા આપણે ભગવાનના દર્શન સુધી પહોંચીએ છીએ, સંતના દર્શન સુધી પહોંચીએ છીએ, એ જ ઇન્ટરનેટથી આપણે જગત સુધી તો નથી પહોંચતા ને, આવો વિચાર કરવો જોઈએ. પરમાત્માને શું ગમે છે? ઇન્ટરનેટ વાપરવું, ટીવીને વાપરવું, કોમ્પ્યુટરને વાપરવું એ ભગવાનની આજ્ઞા બહારનું નથી, એ આજ્ઞામાં જ છે. પણ આજ્ઞા પ્રમાણે જો વપરાય તો, આજ્ઞા પ્રમાણે ન વપરાય તો ભગવાનમાં હેત એટલું ઓછું છે આપણને. આ ભગવાનના ભક્તને હેત કહેવાય, આ જીનાભાઈને હેત કહેવાય. એ સત્સંગની સભામાં નહોતા બેઠા, દારૂની મહેફિલમાં બેઠા હતા, ત્યાં આંખ બંધ કરીને ભગવાન ભજવા લાગ્યા. આવો ભગવાનનો ભક્ત જોઈએ, આવો જોઈએ. હવે આની અંદર તમે વિચારો, કોઈ પણ પ્રકારનું મૂવી આજે હું કહું, ગમે એવું મૂવી હોય ને આજે બહાર પડેલું હોય, હવે અંદર પર સ્ત્રીઓ પર પુરુષો ગમે એમ નાચતા હોય, ગમે તે ઠઠ્ઠા મસ્કરી કરતા હોય, ગમે તે અંદર ક્રિયા કરતા હોય, એ ભગવાનનો ભક્ત કેવી રીતે જોઈ શકે? આજે સિરિયલો આવતી હોય, એમાં બીભસ્ત વાતો આવતી હોય, ગમે તે પ્રકારનું બોલાતું હોય, ગમે તે રીતનું અંદર આવતું હોય, એ ભગવાનનો ભક્ત કેવી રીતે જોઈ શકે? જો ભગવાનમાં હેત હોય તો, હેત હોય તો. હજુ પણ આ કથા સાંભળવાવાળા જેટલા હશે બધાને હજુ આ વૃત્તિઓ નહીં ટળી ગઈ હોય, નહીં હોય એવું પણ નહીં, અને સંપૂર્ણ થઈ ગયા હશે એવું પણ નહીં. કથા તો સાંભળતા જ હશો, પણ સાથોસાથ ક્યાંક ને ક્યાંક ન જોવાનું ન સાંભળવાનું સંભળાઈ જતું હશે, જોવાઈ જતું હશે, એ ભગવાનમાં હેત ઓછું છે. સાધુમાં હેત ઓછું છે, શાસ્ત્રમાં હેત ઓછું છે, સત્પુરુષોમાં હેત ઓછું છે. એ હેતને વધારી
ભગવાનની આજ્ઞા પાડવી. કારણ કે નિષ્કુળન સ્વામી લખે છે, માટે જોઈ વિચારી જગદીશના વિમુખ રેજો મા વચનથી, નિષ્કુળાનંદ કહે નાથના ઘરમાં અંધાર ઘોર નથી. નિષ્કુળાનંદ સ્વામી કે નાથના ઘરમાં અંધારું નથી, વચનથી વિમુખ કોઈ ના રહેતા, વચનને સન્મુખ રહેવું. વચનને સન્મુખ રહે તો ભગવાન રાજી થાય. બાકી તો કેવું થાય? વિહારી લાલજી મહારાજે લખ્યું, રહે ન દ્રષ્ટિ નિયમે જ જેની, વચન તો ઘણા છે પણ એક દ્રષ્ટિનું વચન મેં લીધું, રહે ન દ્રષ્ટિ નિયમે જ જેની, અજ્ઞાનતા જાનવી એ જ એની, પ્રભુની મૂર્તિ તજી દ્રષ્ટિ જાય, તે શુદ્ધ સત્સંગી નહીં ગણાય. સત્સંગી ગણાશે પણ શુદ્ધ સત્સંગી નહીં ગણાય. ભગવાનની મૂર્તિને છોડીને બીજે દ્રષ્ટિ જાય એ શુદ્ધ સત્સંગી ના ગણાય. આપણે બધા સત્સંગી છીએ, હું તમે, પણ આપણે વિચારવાનું કે શુદ્ધ સત્સંગી છીએ કે અશુદ્ધ છીએ. જેટલી અશુદ્ધતા છે એને ટાળવા માટેનો ઉપાય ભગવાનમાં હેત. ભગવાનમાં હેત થશે એટલે અશુદ્ધતા ટળી જશે. જેમાં હેત થાય ને એ રૂપ જ થઈ જવાય, એક નિયમ છે. જેમાં હેત થાય એ રૂપ થઈ જઈએ. મીરાબાઈ કૃષ્ણમાં હેતવાળા હતા તો કૃષ્ણરૂપ થઈ ગયા. નરસિંહ મહેતાને કૃષ્ણમાં હેત હતું તો એ કૃષ્ણરૂપ થઈ ગયા. મુક્તાનંદ સ્વામી, ગોપાળન સ્વામી, લાડુબા, જીવબાને મહારાજમાં હેત હતું તો મહારાજ રૂપ થઈ ગયા. મૂળજી બ્રહ્મચારીને મહારાજમાં હેત હતું તો મહારાજ રૂપ થઈ ગયા. પર્વતભાઈને મહારાજમાં હેત હતું, મહારાજ રૂપ થઈ ગયા, મહારાજ રૂપ થઈ ગયા. માટે એવું હેત કરવું પડે. કથા સુને કે ધર્યું હોય ધ્યાન, શું કરે? કથા કરે કે કથા સાંભળે? કથા સુને કે ધર્યું હોય ધ્યાન, બેઠો દિશે તે બકની સમાન. બક એટલે બેઠો દિશે તે બગની, બકની સમાન. જોસ્વાન કે નારી તહા જનાય, તો દ્રષ્ટિ ખેંચાઈ તહા જ જાય. કથા સાંભળતો હોય પણ કૂતરું નિસરે, સ્ત્રી નિસરે, છોકરું નિસરે, કઈ ખડખડે, તરત દ્રષ્ટિ ત્યાં જાય. ધ્યાન કરવા બેઠો હોય, બગલો કેવો સરસ દેખાય, આમ તમારે ઊભો હોય તો લાગે કે ભગત છે, પણ ક્યાં સુધી? આ બગલો ને હંસલો રે, રંગે રૂપે એક છે રે, એ તો એના આહાર થકી ઓળખાય રે. માછલું આમ ફરક્યું નથી ને બગલો હલ્યો નથી, માછલું ફરક્યું ને બગલો હલે, હંસ ના હલે. હંસ તો મોતી મળે તો ભલે, નહીં તો ભૂખ્યો મરે. ભગવાનનો શુદ્ધ સત્સંગી ભક્ત એ હંસ જેવો હોય, અને અશુદ્ધ હોય એ બગલા જેવો હોય. ધોળા તો બેય હોય, એમ આપણે બધાય આ બગલા ને હંસ બધું ભેગું થઈ ગયું છે, હવે ભેળસેળ થઈ ગયું છે. આપણી અંદર કેટલાક લક્ષણ હંસના આવ્યા છે અને કેટલાક લક્ષણ હજુ બગલાના છે. સત્સંગમાં આવ્યા હોય ત્યારે પૂરા બગલા જ હોઈએ, કાગડા હોઈએ આમ તો. પછી કાગડામાંથી વળી સદગુરુ બહુ વાતો કરીને ધોળા પીછા મારી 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 મારીને બગલો કરે, કારણ કે પહેલાં તો બગલો જ થાય. સમજ્યા? ધોળો થઈ જાય પણ હજુ વૃત્તિ ધોળી ના થાય. કાળો હતો પહેલાં તો, રંગે કાળો ને વૃત્તિ કાળી. હવે એમાંથી સદગુરુએ શું કર્યું? મહેનત કરીને ધોળો કર્યો એને. આપણે આ ધોળા લેંગા જ બનત પહેરાવતા, ધોળો કર્યો. એ ધોળો કર્યો પણ હજુ વૃત્તિ ધોળી નથી થઈ, વૃત્તિ કાળી છે, એટલે બગલો છે હજુ એ. પછી એમાંથી પાછો અંતરદૃષ્ટિ કરીને સુધારતા સુધારતા અમુક વૃત્તિ હંસ વૃત્તિ થઈ ગઈ ને અમુક બગલા વૃત્તિ, ક્યારેક મોતી ખાઈ લે ને ક્યારેક માછલી ખાઈ લે, હજુ એવું ભેળસેળ આલે છે. અને પછી બરાબર શુદ્ધ થઈ જાય પછી તો ભાઈ મોતી સિવાય કંઈ ખાય નહીં. મોતી એટલે ભગવાનની મૂર્તિને ભજન, ભગવાનની આજ્ઞા, આ મોતી છે. બાકી બધા માછલા છે, વિષય માત્ર માછલા છે. આવો ભગવાનનો ભક્ત થાય ત્યારે ભગવાનને વાલો થાય,
હવ હવ મુમુક્ષુ, આપણે બધાએ પોતપોતાના અંતરમાં વિચારજો, હંસ વૃત્તિ કેટલા ટકા થઈ છે ને બક વૃત્તિ કેટલા ટકા છે, સમય કેટલો છે ને કેટલા સમયમાં કેટલું કામ કરવાનું છે, દિવસ કેટલા છે, કલાક કેટલા છે, મિનિટો કેટલી છે, સેકન્ડ કેટલી છે, એની પાછળ આપણે આપવાનો સમય કેટલો આપણને મળી રહેશે, એટલા વર્ષોમાં, કેટલા દિવસોમાં, કેટલા કલાકોમાં, આવું તપાસ કરીને મોમુક્ષુએ પાછું વળવું જોઈએ. સંતો અને હરિભક્તોના સંગે મહારાજ કે વચનમાં વર્તાવાનું કારણ તો ધામમાં લઈ જવા તે જ હતું, બીજું કોઈ કારણ છે નહીં. જે લોકો હેતથી શ્રી હરિના વચનમાં વર્તે તેને ક્યારેય કુસંગ લાગે નહીં, કોઈ દી કુસંગ લાગે નહીં. કેવી રીતે લાગે? હમણાં એક વખત અમે ગયા વર્ષે ક્યાંક અહીંયા આગળ એક પ્રાણી સંગ્રહાલય છે ત્યાં અમને હરિભક્તો લઈ ગયા હતા, ગુરુજીને સંતોને થોડા ભક્તો બધા ગયા હતા, ને એક પક્ષી જોયું હતું, પક્ષી કે એક પ્રાણી કંઈક હતું, વોટર બક એક પક્ષી આવે પ્રાણી, એ એવું હતું. એટલે બધે ત્યાં એનો પરિચય લખ્યો ને, ઓલો ગાઈડ પરિચય આપે, પરિચય આપતો હતો એ કે આને તમે પાણીમાં નાખો, એ પાણીમાં જાય તો પણ એના શરીર ઉપર પાણી ચોટે જ નહીં, એ ભીનું લાગે જ નહીં, કોરું જ લાગે. એની રચના એવી થઈ છે કે એને પાણીમાં મૂકો તો એ કોરું જ રહે, બિલકુલ આમ આમ ભીનાશવાળું પણ ના લાગે, એનું શરીર પલળે જ નહીં. માનો કે ગમે એવું કોરું હોય તો ઉપર પાણી, આને પાણી જ ના રહે, એવું એનું ભગવાને શરીરની રચના કરી છે. એ મેં તે દિવસનું ગોખી રાખ્યું હતું કે આ ક્યાંક આ દ્રષ્ટાંત કામ લાગે એવું છે. કારણ કે જ્યારે આવું બધું કંઈક જોઈએ, લૌકિક કંઈક આવું જોવાનું થાય, ત્યારે એને આધ્યાત્મિક સાથે જ હંમેશા, જેમ કે ગુણાદિત્યાનંદ સ્વામીએ કીધું કે આગ્રામાં 18 કરોડનું કબ્રસ્તાન છે, આ સ્વામીના શબ્દો, આ આગ્રામાં 18 કરોડનું કબ્રસ્તાન છે, સારી ને શુદ્ધ ભાષાની અંદર જેને તાજમહાલ કહેવાય એને સ્વામી 18 કરોડનું કબ્રસ્તાન કીધું. સ્વામી કે મુંબઈના માછીમારોના ઘરમાં ઘણાય રૂપિયા છે ને મુંબઈની વેશ્યાઓના ઘરમાં ઘણાય રૂપિયા છે, કેટલું લૌકિક છે ને. પણ સંતો કંઈક એવું લૌકિક જોવે એમાંથી પણ અલૌકિક વૃત્તિ કેવી રીતે થાય એવું કંઈક સેટિંગ કરીને ચાલતા હોય. એ મેં જોયું, પાછો આવ્યો, ત્યારથી મેં કીધેલું આ ભક્તોને કે મને યાદ કરાવજો આનું નામ શું છે, ક્યાંક કામ લાગે એવું સરસ દ્રષ્ટાંત છે. ભગવાનના વચનમાં જે વર્તે ને એ માયાનું જે પાણી છે ને ભવસાગર, એનું પાણી એને અડી ના શકે. પેલું વોટર બક છે ને એમાં ભગવત બક થઈ જાય, એને ભવસાગરનું પાણી અડી જ ના શકે. ભવસાગરનો ટૂંકમાં માયાનો લેસ એની અંદર પ્રવેશી ન શકે ભગવાનના વચનની અંદર, એટલી બધી શક્તિ છે. ભગવાનની આજ્ઞામાં વર્તવું એટલે શું? ભગવાનની આજ્ઞામાં વર્તે એટલે ભગવાન એના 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 જવાબદાર ભગવાન થાય છે. આપણે ભગવાનની આજ્ઞામાં વર્તીએ ને પછી તમામની જવાબદારી ભગવાનની થઈ જાય. આપણે કોઈની આજ્ઞામાં રહીએ એટલે જવાબદારી એ ભગવાનને સદગુરુની છે. આજે કોઈ મોટા સત્પુરુષની આજ્ઞામાં આપણે રહેતા હોઈએ અને એ કેવું આપણે કરતા હોઈએ, એકાદશીના દિવસે આપણને એ કે ફરાળ કરો ને આપણે ફરાળ કર્યું, અરે લાડવા જમાડે ને આપણે લાડવા જમ્યા, તેની જવાબદારી કોની? સદગુરુની છે, સત્પુરુષની છે. સદગુરુ ને સત્પુરુષની જવાબદારીમાં આવે છે કે સત્પુરુષ અને સદગુરુ ભગવાન એના જવાબદાર છે. પણ ક્યારે? વચનમાં વર્તે તો, પણ વચનમાં વર્તે નહીં અને વચનને પાડવાનું છે ને પાડે નહીં તો ભગવાન એના જવાબદાર નહીં. શ્રીજી મહારાજે એટલે જ કીધું, સુખ દુઃખ આવે સર્વે ભેડું, તેમાં રાખજો સ્થિર મતી, જાળવીશ મારા જનને વળી કરીશ જતનયતી. મારું વચન પાડતા તમને સુખ આવે તો સુખ, અને મારું વચન પાડતા તમને દુઃખ આવે તો દુઃખ, સુખ આવે તો સુખ અને દુઃખ આવે તો દુઃખ, મારું વચન પાડતા એકમતી રાખજો.
જાળવીશ મારા જનને વળી કરીશ જતનથી એમ કરતા જો પંડ પડશે, તમને મારું વચન પાડતા સુખ દુઃખ આવે ને તમારું શરીર પડી જાય તો એમ કરતા જો પંડ પડશે તો આગળ સુખ છે અતિ ઘણું, પણ વ્રત ટેકજો ટાળશો તો ભોગવશો સૌ સૌતનું. શ્રીજી મહારાજ કહે છે કે જો તમે મારી આજ્ઞાને લોપી, તમે મારા વચનને જો લોપ્યું તો બધાય તમે પોત પોતાનું કરેલા કર્મ તમારે જ ભોગવવા પડશે. શાસ્ત્રો એટલા માટે એમ કહે છે કે તમે જે કાંઈ કર્મ કરો, જે કાંઈ ક્રિયા કરો એમાં તમે સૌ પ્રથમ પરમાત્માની શું રુચિ છે ને પૂછો. શ્રીજી મહારાજ તો કેવા દયાળુ છે, આપણને 300 ઉપરાંત શાસ્ત્રોનો સાર કાઢીને 3000 ઉપરના શાસ્ત્રોના સેન્ટેન્સો રૂપી એનો સાર કાઢીને એક શિક્ષાપત્રી દઈ દીધી. આ પ્રમાણે વર્જો 212માં તો બધું હમાવી દીધું. જેટલા ભારતીય સંસ્કૃતિના શાસ્ત્રો છે એ તમામ શાસ્ત્રોનો સાર શ્રીજી મહારાજે શિક્ષાપત્રીમાં સમાવી દીધો. એમાંથી પાડવાની આજ્ઞાઓ, તમારે ગૃહસ્થ આશ્રમમાં થોડી છે, ત્યાગ આશ્રમમાં થોડી છે, થોડા સામાન્ય ધર્મો છે, આ પાડવાની અંદર પણ જો આપણે ગાફલ હોઈએ તો ભગવાન શું કરે. માટે ભગવાનના વચનને બહુ ધ્યાનથી પાડવા, વિચારીને પાડવા. વચન વર્ત કો ફલ હે ઇતના, હરિજન સંત સંગ રહે તીતના, પરમ ફલ કી ચાહ જે હો, પરમ ફલ કી ચાહ જે હો, વચન કી ખટક રખે તે હો, વચન કી ખટક રખે તે હો. સંતો અને હરિભક્તોના સંગે સમૂહમાં રહી શકાય એટલું જ વચનમાં વર્તવાનું ફળ છે. વચનમાં વર્તવાથી સંતો અને હરિભક્તોના સમુદાયમાં રહેવાય. જે વચન લોપે ને ધીરે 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 એ વ્યક્તિ, જેવી રીતે કોઈ વ્યક્તિ એનો ઓક્સિજન ઓછો થતો હોય પછી આઈસીયુમાં જતો રહે, આઈસીયુમાં જતો રહે, અને જો એની ઉંમર થઈ હોય, એની કિડની ફેલ હોય, એના હાર્ટ ઉપર પ્રોબ્લેમ હોય, એનું શરીર નાજુક થઈ ગયું હોય, તો ધીરે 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 ઓક્સિજન પૂરો થતાં થતાં એ વ્યક્તિ આ લોકમાંથી જતો રહે. સત્સંગની અંદર પણ એવું જ થાય છે. આપણે બધા સત્સંગમાં આવી ગયા છીએ, હું સાધુ છું, તમે હરિભક્તો છો, હવે અહીં આવ્યા, આપણી પાસે ભગવાન સ્વામિનારાયણે એક કાયદો આપ્યો, તમે મારા સાધુ થયા છો, તમે મારા હરિભગત થયા છો, મારા આટલા વર્તમાન છે, મારી આટલી આજ્ઞાની આ પત્રી છે. એ પાડવા માટે આપણે કટિબદ્ધ થયા, આપણે ભગવાન સાથે કરાર કર્યો છે, પ્રભુ હું તમારી આટલી આજ્ઞાને પાડીશ. હવે એ આજ્ઞાને એક વખત આપણે પાડી પણ ખરી થોડી ઘણી, અને પછી સમયાંતરે રોજ થોડી થોડી આજ્ઞાને લોપતા રહીએ, તો થાય કેવું, તમે દિવેલાનું, એરંડિયાનું ઝાડ જોયું હશે, એનો છોડ હોય બહુ સરસ, બહારથી તમને બહુ સરસ લાગે પણ અંદર કેવો હોય, પોલો હોય, થોડું કામ મારો તો તૂટી જાય. સરગવાનું ઝાડ તમે જોયું હોય, સરગવાની શિંગનું, એનું ઝાડ જે હોય ને એ લાગે તમને બહુ મોટું પણ એની મજબૂતાઈ ડાળીની ન હોય, એની ઉપર લટકાય નહીં, એ હેઠું આવે. એવી રીતે આજ્ઞા લોપતલ વ્યક્તિ સત્સંગની અંદર ઘણી વખત દિવેલાના ઝાડના થળિયા જેવો દેખાય, ઉપરથી બધું કમ્પ્લીટ હોય પણ અંદર ખલાસ થતું જાય. જેવી રીતે લાકડાના પાટડા બહુ મજબૂત હોય, એની ઉપર આખું બિલ્ડિંગ ઊભું હોય, એની અંદર ઉધઈ પડે તો ઉધઈ અંદરની મજબૂતાઈને ખાતી હોય એ વ્યક્તિને ખબર ન પડે, એક દિવસ બિલ્ડિંગ હેઠું આવે ત્યારે ખબર પડે કે ઉધઈ ખાય છે. એમ આજ્ઞા લોપતલ એટલે ઉધઈનો મૂકવાવાળો છે. ભગવાનની આજ્ઞા જે લોપે ને એ ધીરે ધીરે ઉધઈવાળો થઈ જાય, એનો આત્મા આત્મા નકારો થઈ જાય, અને એમાં એક દિવસ બધું જ બળ જતું રહે. સમુદ્ર છે, સમુદ્ર, સમુદ્રની અંદર નાના નાના માછલાઓ હોય. નિષ્કુળાનંદ સ્વામીએ 64 પદીની અંદર એનું દ્રષ્ટાંત દીધું કે માછલા ક્યાં સુધી સમુદ્રમાં રહે, કે જ્યાં સુધી સમુદ્રની અંદર એ માછલામાં જીવ છે ત્યાં સુધી એ માછલું સમુદ્રમાં રહે,
પણ જેવો એ જીવ નીકળી જાય સમુદ્રની એક લહેર આમ જાય બહાર ત્યાં માછલું બહાર. કેમ? સમુદ્ર બધાને રાખે, મોટી વેલ માછલીઓને પણ રાખે, મોટા મોટા મગરમચ્છોને પણ હંગરે, પણ એ સમુદ્ર આટલી નાની માછલીને નહીં સંઘરી શકે. ક્યારે નહીં સંઘરી શકે? જ્યારે એના જીવ જતો રહે ત્યારે. એમ વચન જેનું જતું રહ્યું, જેના જીવનમાંથી આજ્ઞા લોપાઈ ગઈ, એ આજ્ઞાને ઉપાસનાવાળા સમુદાયની મધ્ય રહી જ નહીં શકે. આજ્ઞાને ઉપાસનાવાળો જે સમુદાય છે એમાંથી બહાર ફેંકાઈ જવાનો, પછી એની માટે રહેવું બહુ મુશ્કેલ થઈ જાય, બહુ મુશ્કેલ થઈ જાય, અને કલ્યાણના માર્ગમાંથી એ પડી જાય. માટે કહે છે, સંતો અને હરિભક્તોના સંગે સમૂહમાં રહી શકાય એટલું જ વચનમાં વર્તવાનું ફળ છે. વચનમાં વર્તવાનું ફળ તો આટલું જ છે કે સંતો અને ભક્તોના સમુદાયમાં રહેવાય. જો સંતો અને ભક્તોના સમુદાયમાં રહેવાય નહીં તો વચન લોપાયું. એટલે વચન લોપાયું એટલે ભક્ત કે સંતોના સમુદાયની અંદર રહી ના શકે, પડી જાય. મહારાજ કે આ વચનમાં રાખવાનું કારણ તો સંતો ભક્તોમાં રહેવાય એટલું જ છે. જેને મોક્ષરૂપી પરમ ફળની ઈચ્છા હોય તેને તો વચન પાળવામાં ખટક રાખવી જોઈએ, ખટક રાખવાની, તો કોઈ દી વાંધો ના આવે, નહીં તો વચન લોપાય એટલે જાય. ગુરુજી નથી દ્રષ્ટાંત દેતા કે નડિયાદની અંદર પહેલાં સાધુઓ, પહેલાંની વાત છે, સંતો ગયા, એક ગવાયા સાધુ હતા, સારા કીર્તન ગાતા, બાઈઓની સભાની અંદરથી કોઈ એના પૂર્વાશ્રમના સંબંધી હશે ને બોલ્યા કે ઓહો કેવો સરસ કંઠ ને કેવું સરસ રૂપ છે, આ તો સાધુ થઈ ગયા, મારા દિયર છે, સાધુ થઈ ગયા, નહીં તો અહીં હોત તો લાડે કોડે પરના બદલો. એ બોલ્યા, આ ભાઈ સાંભળી ગયા એટલી આજ્ઞા લોપાઈ ને, એવી રીતે બેઠા હશે ને સાંભળ્યું ત્યારે ને, અને સાંભળી ગયા ને પાછું એનું રટન કર્યું કે હા લાડે કોડે પરણાવ થારું, આજ રહી ગયું. તો રાતે ઉપડ્યા, ખીચડી ભાવી નહીં. કેમ ગુરુ મહારાજ? કે કેમ ભાઈ ખીચડી? અરે આજે તો પેટ દુખે છે. પેટ નથી દુખતું, જીવ દુખવા લાગ્યો છે. રાત પડે બધું કાઢીને પહોંચ્યા ન્યા, દરવાજો ખટખટાવ્યો, ખોલ્યો, એટલે આ ટકાવાળો કોણ અત્યારે રાતે વળી? માથે ટકો નહીં ક્યાં પૂગ્યો? તમે નથી કીધું લાડે કોડે પરણાવો? તે લાડે કોડે પરણવાય? અરે ભાઈ મહારાજ બે વાંઢા રખડે તને ક્યાં પરણાવું? તો તમે સભામાં કહેતા હતા ને કે લાડે કોડે પરણાવે એટલે ઉતાવ્યો. આજ્ઞા લોપાઈ ગઈ. આજ્ઞા લોપે ને કોઈ દી સુખ ના થાય, આજ્ઞા પાળવામાં જ સુખ છે. મોક્ષરૂપી પરમ ફળની ઈચ્છા હોય તેને તો વચન પાળવામાં ખટક રાખવી જોઈએ. ભગવાનને ભજવા છે ને, મોક્ષ જેને જોઈએ છે ને, એને એક એક નાના મોટા વચન ઉપર જબરજસ્ત નજર રાખીને વર્તવું. ચાળનો ના મારવો, જવા દો, બધું જવા દો, નીકળે જ જાય, એકી આજ્ઞા રહે નહીં, એવો ચાળનો ના મારવો. એવું ગ્રહણ કરી લે ને ગણા તો કે ભગવાનનું નામ દો એટલે બધું નિર્ગુણ થઈ જાય, નિર્ગુણ ભાવને પામી જાય. પછી શું કરે કે નિર્ગુણ ભાવને પામી જાય એટલે શું? તો કે બસ ભગવાનનું નામ દો એટલે ગમે તે ખાવ, ગમે તે જો, નિર્ગુણ ભાવને પામી ગયો. ના થાય એવું ક્યારેય ન થાય. ભગવાન ભજવા હોય એને ભગવાનની આજ્ઞાને સાર ધાર પાડવી. આપણે જીવનમાં જોઈએ છે ભગવાનના મોટા પુરુષો, ભગવાનના એવા સંતો, ભગવાનના એવા ભક્તો આજ્ઞા પાળવામાં કેટલા તત્પર હોય છે. હમણાં જ ગુરુજીએ ગુરુ પૂર્ણિમાના દિવસે ફ્લોરિડાની સભાની અંદર કીધેલું કે એક ભગતને એકદમ ઈમાનદારીથી ધંધો અમેરિકામાં કરે છે, પૂરેપૂરો ટેક્સ ભરે છે ને બધું કરે છે, છતાંય બહુ દુઃખ આવે છે. તો ગુરુજીએ ખાલી એની પરીક્ષા કરવા ખાલી એટલો જ શબ્દ કીધો કે ભગત દેશકાળ એવા હોય તો થોડું વિચારવું. એક એક ગુરુજી બસ એટલા આશીર્વાદ આપો, ગમે એવા દેશકાળ થઈ જાય પણ ભગવાનની આજ્ઞા લોપીને કાંઈ કરવું નથી. આજ્ઞા નથી લોપવી, તો આજ્ઞા નથી લોપવી એ બહુ મોટી વાત છે. વચનમાં વર્તવું બહુ કઠણ છે, બહુ જ કઠણ. મોકળમાં મજા આવે બધાને, પણ વચનમાં તો અઘરું છે. શ્રીહરિના વચન અનંત ફળ આપનાર અને સુખદાયક છે એમ પ્રત્યક્ષ દેખાઈ આવે છે. શ્રીહરિની બધી જ ક્રિયામાં ભક્તોને વચનમાં વર્તાવાનું તાન રહેલું છે. આ વચનમાં રહેવાનું પ્રયોજન તો એટલું જ જાણવું
કે ભગવાનની આજ્ઞામાં વર્તવાથી ધર્મ અને ભક્તિ સિદ્ધ થાય છે. ધર્મ અને ભક્તિ સિદ્ધ થાય, ભગવાનની આજ્ઞામાં રહીએ એટલે ધર્મ પણ આવે આપણામાં અને ભક્તિ પણ આવે. બીજું, જ્ઞાન વૈરાગ્ય પણ વચનમાં આવી જાય છે. વચનમાં રહીએ એટલે જ્ઞાને બધું આવી ગયું અને વૈરાગ્ય પણ આપણી અંદર બધોય આવી ગયો. વચનમાં ના વર્તતો હોય અને ગમે એટલું જ્ઞાન હોય તો એ શું કામનું? પોપટની જેમ તમે ગમે એટલું બોલો અને બગલાની જેમ તમે ગમે એટલું સાંભળો, હું પોપટ બની જાઉં તમે બગલા બની જાઓ, ગમે એટલું જ્ઞાન હું બોલી દઉં તમે સાંભળી લો, એનાથી કાંઈ થાય નહીં. બોલવાવાળો પણ હંસ વૃત્તિવાળો જોઈએ, સાંભળવાવાળો પણ હંસ વૃત્તિવાળો જોઈએ તો કામ થાય. જ્યારે જ્યારે જ્યાં જ્યાં કામ થયા છે ને ત્યાં બેય હંસ વૃત્તિવાળા હતા ત્યારે કામ થયા છે. બેમાંથી એકેય બગલા વૃત્તિવાળો હોય તો કામ ના થાય, જોઈએ એવું. એટલે બધું જ વચન જે પાડે એમાં ધર્મ પણ આવી જાય, ભક્તિ પણ આવી જાય, જ્ઞાન પણ આવી જાય અને વૈરાગ્ય પણ આવી જાય. ઘણા શું કે હવે આવા મોટા ભગવાન સ્વામિનારાયણ મળ્યા પછી કાંઈ બધું આટલું બધું પાડવાનું ના હોય, માપે બધું હોય, આવા મહારાજ મળ્યા આશરો ભગવાનનો રાખો, મૂર્તિનું બળ રાખો, આપણે ધર્મ નિયમની ચુસ્તતાનું થોડું રાખીએ ને તો ઘણા બહુ ભક્તિવાળા કે બહુ મૂર્તિના બળવાળા હોય તો એ શું કે થોડું આટલું બધું આજ્ઞાનું આટલું બધું વજન ના હોય, મૂર્તિનું બળ રાખવાનું, ભક્તિનું બળ રાખવાનું, આવા સર્વોપરી મહારાજ મળે એનું બળ રાખવાનું. પણ શ્રીજી મહારાજે એવું નથી કીધું કે એ બળ રાખીને સાધન કે ધર્મ નિયમ બધા ખોટા કરી નાખવા. મહારાજ કે મહિમાના ઓથે જે ધર્મને ખોટા કરે ને ચાંડાળ જેવો જાણવો. જેને ભગવાનનો મહિમા હોય, અમેરિકાના મહિમાવાળા અમેરિકાનો રૂલ્સ તોડતા નથી, મહિમાવાળા બરાબર પાકા થઈને જાય છે ને, ઇન્ટરવ્યૂ દેવા જાય સિટીઝનશીપનું તો 100 ક્વેશ્ચન કેવા પાકા કરીને જાય છે, બધી વસ્તુની અંદર એક્યુરેટ થઈને જાય છે ને, મહિમા છે, મહિમા છે. મહાસત્તાનો મહિમા છે તો એનું બધું પડાય છે, પરમાત્માનો મહિમા હોય તો એનું બધું પડે, કંઈ બાકી ના રહે. એમાં ધર્મ આવી જાય, ભક્તિ, જ્ઞાન, વૈરાગ બધું આવે. અને ભગવાનનું અક્ષરધામ પણ વચનમાં જ રહ્યું છે, વચનની બહાર તો કોઈ સુખ રહ્યું નથી, અક્ષરધામ પણ વચનમાં જ છે. કારણ કે શ્રીજી મહારાજે કહ્યું આ શિક્ષાપત્રી પ્રમાણે વર્તે એ મારો છે અને આ પ્રમાણે જે ન વર્તે એ અમારા સંપ્રદાયથી બહાર જાણવો. હવે જે સંપ્રદાયમાં જ નથી એનું કલ્યાણ ક્યાંથી હોય? સંપ્રદાયમાં જ નથી એનું કલ્યાણ ક્યાંથી? બીજું, શ્રીજી મહારાજ એમ કહે છે, શ્રીજી મહારાજ એમ કહે છે કે આ પ્રમાણે જે વર્તે એ આ લોકમાં ને પરલોકમાં મહાસુખ્યો થાય છે અને આને લોપે એ આ લોક ને પરલોક બેયમાં મહાદુખ્યો થાય છે, બેયમાં મહાદુખ્યો. શ્રીજી મહારાજે આટલા સરસ રીતે આટલા સુંદર અક્ષરે લખેલી શિક્ષાપત્રી બહુ વિચારીને લખી હશે. આવા આશીર્વાદ અને આવો ભય પણ છેલ્લે લખ્યો એ શ્રીજી મહારાજે બરાબર વિચારીને લખ્યો છે કે તમે મારા છો તો ભલા થઈને હવે આ પ્રમાણે રહેજો. તો આ લોકમાંય સુખ્યા, પરલોકમાંય સુખ્યા. પેલા સંતો ગામડા ફરવા જાય તે હરિભક્તોને તો પાછું હોય ને કે સંતોને પૂછીએ વરસાદ થશે કે નહીં થાય, હવે કંઈ વિષય સંતોનો છે વરસાદ થશે કે નહીં થાય? સંતોને એવું પૂછવું જોઈએ કે વચનાવૃતમાં આ વાત આવે છે એનું કેમ છે, સ્વામીની વાતમાં આ વાત છે એનું કેમ છે, નિષ્કુળંત કાવ્યમાં આ વસ્તુ લખી છે એ સમજાવો ને, આવું પૂછવું જોઈએ. હવે શું પૂછ્યું, વરસાદ થશે કે નહીં થાય? ત્યાં બધા સંતો પાછા ભજનવાળા હતા કાંઈ, તો હું કહેવું મારું એમ કોક વરસાદ થશે અને ના થાય. હમણાં આજે કોઈ મેસેજ લખ્યો હતો કે વરસાદ તું જ્યાં હોય જ્યાં ખોવાયો ત્યાંથી પાછો આવી શકે, તારા વિના મગફળીઓ રડે છે. લો હવે આવો વરસાદ ખોવાઈ ગયો હોય અને પછી પેલા સાધુ બોલે કે વરસાદ પડશે અને વરસાદ ખોવાઈ જાય તો ઓલા તો સાધુની ચોટલી જ પકડે ને કે બોલ્યા તા ને વરસાદ પડશે, પડ્યો તો નહીં. અરે ભાઈ, ભગવાનની ઈચ્છા હોય તો ના એ થાય. જે સાધુના વચને બધું થતું હોય ને પણ પુરુષોત્તમ નારાયણની ઈચ્છા, વ્યાપકાનંદ સ્વામીની ઈચ્છાથી ઘોડી બેઠી થઈ ગઈ, મરેલી ઘોડી ઊભી થઈ, પણ શ્રીજી મહારાજે વ્યાપકાનંદ સ્વામીને કીધું શું કે આજે તો અમારી ઈચ્છા હતી ને ઊભી થઈ પણ કાલે રાજાનો કુંવર મરી જશે અને તમે પરચા પૂરનારા થઈ જશો અને તમને રાજદરબારમાં લઈ જશે
અને તેથી અમારી ઈચ્છા નહીં હોય, રાજાનો કુંવર બેઠો નહીં થાય ને તો બંદીખાના થશે ને ફાંસીએ ચડશો, એટલે આ ધંધો ના કરતા. એટલે મોટા પુરુષો ને મોટા સંતો શું કે કંઈ કહીએ ને તો એમ કે મહારાજને પ્રાર્થના કરશું, મહારાજ કરશે, મહારાજની જેમ ઈચ્છા મહારાજ કરશે. કારણ કે એ તો દોરી તો એના હાથમાં જ છે, સ્વિચ પાડી દે તો પછી. હા, છતાંય ક્યારેક ભગવાનની ઈચ્છા ન હોય તોય મોટાનું ધાર્યું થતું હોય છે, પણ તોય સ્વામી તો મહારાજ જ છે, મહારાજ જ છે, સ્વામી તો એ જ છે, બાકી બધા તો દાસ છે. અહીં એમ કે છે કે ભગવાનનું અક્ષરધામ વચનમાં રહ્યું છે, વચન પાડીએ તો અક્ષરધામમાં જ છીએ, જે આજ્ઞામાં છે એ અક્ષરધામમાં છે. અક્ષરધામમાં મરીને જવું એવું છે જ નહીં, અહીં આજ્ઞામાં છતે દેહે અક્ષરધામમાં, અહીં આજ્ઞાથી બારો એટલે છતે દેહે અક્ષરધામની બહાર. અક્ષરધામમાં રહેવું કે અક્ષરધામની બહાર રહેવું કોના હાથમાં છે? આપણા જ હાથમાં છે. આપણે કહીએ ખરા અક્ષરધામમાં જવું છે, અરે ભાઈ અક્ષરધામમાં જવું નથી, અક્ષરધામમાં રહેવું છે. આપણે તો અક્ષરધામમાં રહેવું છે. ક્યારથી રહેવું છે? આ દેહ છોડ્યા પછી? ના, આ શ્વાસે જ રહેવું છે. આ શ્વાસે જ મારે અક્ષરધામમાં રહેવું છે. નક્કી કરીએ, આ શ્વાસે જ અક્ષરધામમાં રહેવું છે, આ શ્વાસથી જ અક્ષરધામમાં રહેવું છે. દેહ મૂક્યા પછી નહીં, અને આ શ્વાસથી અક્ષરધામમાં રહેવા માટેનો ઉપાય ભગવાનનું વચન. ભગવાનના વચનરૂપી બોર્ડરની વચ્ચે આપણે આવી જઈએ. બહુ કઠણ છે કંઈ? વિન્ટરની અંદર બરફ પડે 5 ફૂટનો, તેની ઉપર પલાઠી વાળીને બેસવું, એવી છે બોર્ડર? ગરમી પડે તો 12 તાપની અંદર રહેવું, એવી છે બોર્ડર? ભૂખ્યા રહેવું, માસો ઉપવાસ કરવા, એવી છે બોર્ડર? ના, 2 ટાણા લાડવા જમો, સરસ મજાની પથારીમાં ટાઈમે ઊંઘી જાઓ, ઉઠીને ભગવાનનું સ્મરણ કરો, હાલતા ચાલતા ભગવાનનું ભજન કરો, વાંચન કરો, સાધુનો સમાગમ કરો, આડું અવળું કાંઈ ના કરો. બસ 2 બોર્ડરની વચ્ચે ચાલવામાં શ્રીજી મહારાજની આજ્ઞા જોવો ને તમે તો એટલી જ છે, આડું અવળું કાંઈ નહીં કરવાનું. બાકી નથી શરીરને કષ્ટ, ભગવાનની આજ્ઞા પાડવામાં શરીરને બિલકુલ કષ્ટ નથી. શ્રીજી મહારાજે એવું તો કીધું જ નથી તમે ખાવાનું છોડી દો, સુવાનું છોડી દો. ક્યારે સૂવું, ક્યારે જાગવું, શું ખાવું, ક્યાં ખાવું, કેવી રીતે ખાવું, આખો દિવસ ક્રિયા કેવી રીતે કરવી, વ્યવહાર કાર્ય કેવી રીતે કરવું, બસ જે આપણું સહજ જીવન છે એને શ્રીજી મહારાજના બોર્ડરોની વચ્ચે ચલાયા કરવાનું. બસ ધામમાં કોઈ કહે કે તમે મરીને ધામમાં જવાના, મરીને હું વાત કરે જ ભાઈ, છતે દેહ જ ધામમાં. આ ધામમાં બેઠા જ વાતો કરીએ, ધામમાં બેઠા જ વાતો સાંભળીએ છીએ. આમ આપણને અંદરનો કેપ વર્તે, એ કેપ ક્યારે વર્તે? જ્યારે આપણે ભગવાનના વચનમાં વર્તે તો. બાકી જીભથી ગમે એટલું બોલીએ, એના કાનથી ગમે એટલું અંદર નાખીએ, પણ જો વચનમાં નહીં હોય એને તો કેપ નહીં વર્તે. મહારાજ કે એને તો માહિલી કોરે કેપ વર્તે, કેપ વર્તે કે આ ભગવાન કેવા મળ્યા છે. માટે ભગવાનની આજ્ઞામાં વર્તવાનું બહુ તાન રાખવું. કારણ કે નિષ્કુળાન સ્વામીએ કીધું ને, નાથના ઘરમાં અંધાર ઘોર નથી કહી, ત્યાં બધું અજવાળું છે, ત્યાં તો બધું દેખાય છે. વચનની બહાર તો કોઈ સુખ રહ્યું નથી. જે લોકો વચનની બહાર ચાલે છે તેમને સંસારના દુઃખ માત્ર ભોગવવા પડે છે. વેદોમાં ને પુરાણોમાં જગતમાં જેટલા કલ્યાણને અર્થે સાધન કયા છે, અનેક તીર્થ અને વ્રત કયા છે, એ સર્વે એક શ્રીહરિના વચનમાં જ આવી જાય છે. બધા તીર્થો, બધા વ્રતો, બધા ધર્મો, વેદો, ઉપનિષદો ભગવાનના વચનમાં આવી ગયા. હવે વચનમાં ના વર્ત્યો ને ગમે એટલા તીર્થોમાં રખડીને આવ્યો, ગધેડો ગંગામાં નાય તો એ શું, એનાથી શું? તમે આજે માનસરોવરની યાત્રા, એ માનસરોવરના કિનારાઓ, અમુક કિનારાઓની અંદરથી આમ તમે દૂર જાઓ ને તો ન્યા દારૂના શીશા પડ્યા હોય. બોલો હવે કઈ ભૂમિ અને ન્યા પડ્યા છે? કારણ કે ન્યાના જે રહેવાવાળા છે રોજના, એની માટે તળાવ જ છે, એની માટે કાંઈ થોડું દિવ્ય ભૂમિ છે કે આ કૈલાસ ને આ માનસરોવર એવું થોડું હોય? ગંડકી, ગંગા, યમુના, સરસ્વતી એની નદીના કાંઠે રહેવાવાળા થોડો એવો બધાય મહિમા સમજે છે કે ઓહો કેવા મોટા ભાગ અમારા, જે શાસ્ત્રોમાં ગંગાનું વર્ણન તમામ શાસ્ત્રોમાં છે એવા ગંગાના તટ ઉપર અમને રહેવા મળ્યું, વાહ વાહ વાહ.
ને આ માછલા મારવાવાળાને એ જ્ઞાન હોય ગંગામાં, એને તો કેટલી માછલીઓ હાંચ પડે ભેગી થઈ એ દ્રષ્ટિ હોય. અરે તીર્થોમાં મોટા મોટા સ્થાનો હોય, પુરાણા મંદિરો હોય, એના દેવતાઓને ઈશ્વરોને એ જે અર્ચા સ્વરૂપો હોય એની પૂજા કરવાવાળા બધાને એવો અહોભાવ હોય છે કે ઓહો આવી પૂજા બધાને એવું ના હોય, હશે ભક્તિભાવવાળા પણ હશે, બાકીનાને તો શું હોય, પડદો ખોલીએ 200 કાઢો તો પડદો ખુલે ભગવાનને ગમે ત્યારે, 500 નોટ કાઢો તો વધારે વાર ખુલ્લો રહે ભગવાનનો પડદો, 1000ની કાઢો તો ભગવાન વધારે વાર ખમે, 5000ની કાઢો તો ભગવાનને ભેટાડી દઈએ, ભગવાનને ભેટવાય મળે, 5000 જો કાઢો તો ભગવાનને ભેટવા પણ મળે. હવે એને ભગવાનને શું સંબંધ, 200માં થોડો પડદો ખુલે, 500માં થોડો વધારે ખુલે, 1000માં 2 મિનિટ ભગવાનનો પડદો ખુલે, 5000માં ભગવાનને ભેટવા પણ મળે, તમને ચરણ સ્પર્શ સુધી જેવા મળે, હવે એને ભગવાનને શું સંબંધ, કાંઈ સંબંધ નહીં, કોઈ સંબંધ નહીં. પણ આવી ભક્તિના, આવા ભક્તિના નામે ચાલતા તો કેટલા માણસો હશે, પણ વચનમાં નથી કંઈ કામનું નહીં. ગમે એવા તીર્થોમાં જાય, ગમે એવા તીર્થોમાં રહે, ગમે એવી ક્રિયા કરતો હોય, ગમે એટલા શાસ્ત્રોને વાંચતો હોય ને ગમે એટલા શાસ્ત્રોનું વિવેચન કરતો હોય, ગમે એટલા શાસ્ત્રોને સાંભળતો હોય, પણ જો વચનમાં નથી તો અર્થ શું, અર્થ શું? અનાજ પકવી દીધું, દળી દીધું, લોટ થઈ ગયો, પણ રસોઈ જ ના બનાવી, લોટ બધો હળી ગયો તો શું કામનું? એમાં કરવું ને સાંભળવું ને આ તો બધું અનાજ પકવીને લોટ કર્યા જેવું છે. પછી એને ભજન ને ભગવાનની આજ્ઞા પાડીને જીવનને આમ સુઘડ બનાવવું, એ રોટલી શાક કર્યા જેવું છે, એ ખાધું કહેવાય, એ ખાધું કહેવાય. પછી એમાં રહીને ભગવાનની મૂર્તિની સ્મૃતિ રાખીએ ને, એ રોટલી શાક બનાવીને ખાધા કહેવાય, અંતરમાં ટાઢું ટાઢું રહે ને એને ખાધું કહેવાય, અહો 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 થાય ને એને ખાધું કહેવાય, એના ઓડકાર આવે, પછી એ ઓડકાર આવે, આ મહારાજ, આ સાધુ, આ સત્સંગ, આ દિવ્યતા, એના ઓડકાર આવે, ભગવાનના અનુભૂતિના ઓડકાર આવે, સત્પુરુષની અનુભૂતિના ઓડકાર આવે. પેલો મૂળો ખાતો હોય સરસ મજાનો, ચાતુર્માસમાં કોઈ ના ખાતા, હા હા, પાછા કહેશો કથામાં આવ્યો આજે ખાઈ લઈએ, એ મૂળો ખાધો હોય તો મૂળાનો ઓડકાર આવ્યા કરે ને, પેટ ભરીને ગુલાબજાંબુ ખાધા હોય તો ઓડકાર હાનો આવે, પણ મૂળો ના ખાધો હોય ને ગુલાબજાંબુ ખાધા હોય તો ગુલાબજાંબુનો આવે, આવે ને એ મૂળા, અને ઉપર જો થોડોક જ મૂળો ખાઈ ગયા હોય તો મૂળાનો જ આવે. એમ આપણે છે ને બીજું ગમે એટલું કરવું પડે ને, પણ ઓળકાર અંદરથી, એ આ સત્સંગ મળ્યો, મહારાજ મળ્યા, મોટા સાધુ મળ્યા, આવા સંતો ભક્તો, આવા શાસ્ત્રો મળ્યા, આવું મંદિર મળ્યું, આવા આવા પીવડા ઘનશ્યામ મહારાજ મળ્યા, આના જ ઓળકાર, એ પેટ ભરીને જો ખાશું તો ઓળકાર આવશે, પણ થોડું થોડું ટેસ્ટ કરી લઈશું, આમ ઘણા નહીં ટેવ હોય, થોડું થોડું ટેસ્ટ કરી લે તો કાંઈ ઓળકાર આવતો હશે એમાં. હમણાં જ ગુરુજી નહોતા કહેતા, ગુરુ મહિમાની ગુરુ પૂર્ણિમાની કથામાં ગુરુજી કહેતા ને, જ્ઞાન ટેસ્ટ કરવાની ટેવ હોય, તે થોડું થોડું બધું ટેસ્ટ કર્યા કરે. એટલે ગુરુજી બીજા અર્થમાં કહેતા, ગુરુ મળે જ નહીં, કારણ કે બધું ટેસ્ટ કર્યા કરે, વારે વારે થોડું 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 કચુંબરને, અથાણું, પાપડને, મરચું, પછી જ્યારે ખરેખર લાડવા ખાવાના આવે ને, ખવાય નહીં, કારણ કે ઓલાથી જ પેટ ભરાઈ ગયું ટેસ્ટ કરીને, એમ થોડું થોડું નહીં, બરાબર લાડવા ધરબીને ખાય ને તો ઓડકાર જબરા આવે, બરાબર ને દાદા? એવું છે, એક મૂકે તો કહેવું પડે, બે મૂકો તો ઓડકાર આવે હરખા. એમ ભગવાનની આજ્ઞા થોડીક લોપાવા જાય તો, ના ભાઈ બિલકુલ લોપાવા દેવી નથી, મારે તો ઓડકાર લાવવાના જ મહારાજના, આવું રાખીએ તો મહારાજને મોટા રાજી થાય. જેને વચન પ્રમાણે રાખ્યું તેને જેટલું સુખ કહેવાય છે તે બધું જ રાખ્યું છે, ને જેને વચનનો ત્યાગ કર્યો તેને જેટલા સાધન માત્ર કહેવાય છે તે બધું તજી દીધું છે. વચન રાખ્યું એટલે બધા સાધન આવી ગયા, વચન લોપ્યું એટલે બધા સાધન વ્યર્થ થઈ ગયા, એના કોઈ સાધન રહ્યું નહીં. સાધન કર્યા સિવાય જે જે મનુષ્ય સુખ સંપત્તિને ચાહે છે તેને બુદ્ધિહીન જાણવા, અને સર્વ સાધનોમાં મુખ્ય સાધન શ્રી હરિનું ભજન છે. ભજન જેવું કોઈ સાધન નથી, વગર વજનનું, વગર વજનનું ભજન. ઉપવાસ કરીએ તો એ વજન લાગે સારું, હાંચ પડે, સારો ઉપવાસ છે, હવે કાલ હવાર પડી જાય તો સારું,
હવાર પડ્યા પછી જો પારનું સરસ રીતે થઈ જાય તો સારું, વજન લાગે એનું. ધારણા પારણા કરીએ વજન લાગે, ચાંદ્રાયણ કરીએ વજન લાગે, પણ ભજન એક એવું છે જેનું વજન ના લાગે. હળવું ફૂલ, હાલતા ચાલતા ખાતા પીતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. શ્રીજી અમને વાલું છે તમારું ભજન. રાત દિવસ રટ્યા કરવાનું, કેટલું હેલું બોલો. બહુ સરસ શિવજી પાર્વતીને કહે છે રામાયણમાં, ઉમા કહું મેં અનુભવ અપના. શિવજી કહે છે પાર્વતીજી હું તમને મારો અનુભવ કહું. ઉમા કહું મેં અનુભવ અપના, સતહરિ ભજન જગત સબ સપના. સાચું શું છે? હરિભજન. સતહરિ ભજન જગત સબ સપના, કહ હનુમંત બિપતિ પ્રભુ સોઈ. કહ હનુમંત બિપતિ પ્રભુ સોઈ, જબ તવ સુમિરન ભજન ન હોઈ. જબ તવ સુમિરન ભજન ન હોઈ. શિવજી પાર્વતીજીને કહે છે કે મારો અનુભવ કહું છું પાર્વતીજી તમને, કે સત હરિ ભજન, ભગવાનનું ભજન એક સત્ય છે. સબ જગત સપના, બાકીનું જગત તો સ્વપ્ન સમાન છે. અને હનુમાનજી પણ રામચંદ્રજીને કહે છે કે હે પ્રભુ, મારી વિપત્તિ એ જ છે. કઈ વિપત્તિ છે? જબ તવ સુમિરન ભજન ન હોય, જ્યારે તમારી સ્મૃતિ અને ભજન ન થાય એ જ મારી વિપત્તિ છે. તમારું ભજન અને સ્મરણ એ જ મારી સંપત્તિ છે. આવા મોટા મોટાનો મત પણ આ છે. શ્રીજી મહારાજનો મત પણ આ છે. મોટા પુરુષો પણ પૂર્વે થયા ને આજના છે, બધા એક જ વાત કહે છે, ભજન કરો, ભજન કરો, ભજન કરો. ભજન કરવાની અંદર બિલકુલ કષ્ટ નથી, ખબર નહીં? ભજન કરવાની અંદર તો કોઈ તકલીફ પડે એવી નથી. હાલતા ચાલતા ખાતા પીતા નાતા ધોતા, આળસ અને પ્રમાદ બે જ નડે એવું છે, બાકી ભજન કરવામાં કાંઈ તકલીફ નથી. રામ નામ અમૂલ હે બિના દામ વેચાય, તુલસી અચરજ દેખીએ. ગા ગ્રાહક કોઈ ન થાય. ભગવાનના નામનો કોઈ કિંમત ખરી? કે ચાલો ભાઈ લાખ રૂપિયામાં એક મંત્ર મળે છે. સૌથી મોગો ગાયત્રીથી લક્ષ ગણો વિશેષ. ગાયત્રી મંત્રથી લાખો ગણો મહાન સ્વામિનારાયણ મહામંત્ર કોઈ પણ પ્રકારની કિંમત વિના મફતમાં મળ્યો. સર્વોપરી મહામંત્ર ભગવાન શ્રીહરિએ સ્વયં પોતાના મુખેથી આપેલો મંત્ર, જે સ્વામિનારાયણ મંત્ર દ્વારા ભૂત પિશાચ ભાગે કાળા સર્પનું ઝેર ઉતરી જાય, તમામ દુઃખ માત્રનું નિવારણ કરી દે, મનને મંત્રમય કરી નાખે, મનને જે મંત્રરૂપ કરી નાખે એનું મન મરી જાય. મનને મારવા માટેનું સાધન મનને મંત્રરૂપ કરવું, મનને મંત્રમય કરવું. મનને જ્યારે મંત્રમય કરી દે એટલેનું મન જ મરી જાય, અને જેનું મન મરી જાય એની પાપ કરવાની વૃત્તિ મરી જાય, જેની પાપ કરવાની વૃત્તિ મરી જાય એને ભગવાનની મૂર્તિમાં હેત થઈ જાય. હરિભજન એટલે ગજબનો આ તો ઔષધ છે, બહુ મોટું ઔષધ છે. એનો અનુભવ એક વખત કરવો જોઈએ. આપણે ઘણી વખત બોલીએ છીએ, સાંભળીએ છીએ, પરંતુ એક વખત એક અઠવાડિયું મંડી પડીએ, એક જ અઠવાડિયું ખાલી મંડવાનું, બસ મંત્ર જાપ, એક અઠવાડિયું મંત્ર જાપ, મંત્ર જાપ, મંત્ર જાપ, મંત્ર જાપ, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. નવરો પડ્યો નથી ને સ્વામિનારાયણ. હાલતા ચાલતા બધી જ જગ્યાએ તો ક્રિયા કરતાંય સ્વામિનારાયણ તો થાય ને. અને એવું ભજન કરીએ પછી જો સાધન કર્યા સિવાય જે મનુષ્ય સુખ સંપત્તિને ચાહે છે તેની બુદ્ધિ હીન જાણવી. સર્વ સાધનો મુખ્ય સાધન હરિનું ભજન છે. મનુષ્ય શરીરને પામીને પણ જે જીવ ભગવાનનું ભજન કરતો નથી તે આત્મહત્યારો કહેવાય છે. અને ભૂમિ ઉપરના બધા જ પાપો એને લાગે છે એમ મોટા પુરુષો કહે છે. એક ભજન હોય ને તો કેટલું કામ થઈ જાય. જગ સારા દરિદ્ર ભયા, આખું જગત દરિદ્ર થઈ ગયું. બોલો શાના કારણથી? ધનવંતા નહીં કોઈ, કોઈ ધનવાન જ ના દેખાયો, કોઈ ધનવાન ના દેખાયો, બધાય દરિદ્ર લાગ્યા. કેમ? ધનવંત સો જાનીએ. ધનવંત એ જ છે,
હરિ પદાર્થ હોય, જેની પાસે ભગવાનનું નામ હોય એ ધનવાન, બાકીના બધા કંગાળ, બાકીના બધા દરિદ્ર જ છે. એક દિવસ રાખત થવાની છે, પણ જેની પાસે ભગવાનનું નામ હશે એનું નાવ આ ભવસાગરમાં તરી જશે. મનુષ્ય શરીરને પામીને જે જેવું ભજન નથી કરતો એને બધા જ ભૂમિ પરના પાપો લાગે છે એમ મોટા પુરુષો કહે છે. જેટલા મનુષ્ય માત્ર છે તેમને પોતાના દોષ દેખાતા નથી. અજ્ઞાની જીવ તો પાપ કર્મને પોતાનો ધર્મ માનીને કરે છે. અજ્ઞાની લોકો તો આવા હોય, પાપ કરે એનો ધર્મ માને. ઘણા નથી હોતા આ ડુંગળી લસણ ન ખાવા, તો કે તો તમારે સ્વામિનારાયણ વાળાને, અમારે તો ખવાય, અમારે તો ખવાય. કયા મંદિરની અંદર આ પૃથ્વી પરના સાત્વિક દેવી દેવતાઓમાં કયા મંદિરમાં ભગવાનને થાળમાં ડુંગળી લસણ ધરાવાય? સાત્વિક દેવી દેવતાઓ, જે તામસી છે એની વાત નથી. સાત્વિક કોઈ દેવી દેવતા આગળ ડુંગળી લસણનું નૈવેદ્ય ધરાવાતું નથી. કોઈ દેવી દેવતા આગળ કોઈના થાળમાં ક્યાંય ડુંગળી લસણનો ઉલ્લેખ નથી. સાત્વિક દેવી દેવતાઓ જેટલા છે એટલામાં તોય જગતમાં આપણને બધા શું કે, તમે ના ખાઓ, અમારે તો ખવાય. લો, એને ધર્મ માની લીધો છે, એને ખાવું એ ધર્મ માની લીધો છે. એવું છે, ધર્મને અર્થે લોકો પાપ કરે છે. આજે આપણે કેટલાય ધર્મો એવા જોઈએ છે જે ધર્મના નામે અધર્મને ધર્મ માની બેઠા છે. હિંસા કરવી અધર્મ જ છે, અહિંસા પરમો ધર્મ. હિંસા કરવી એ અધર્મ જ છે, પરંતુ એ હિંસાને શું માને છે? ધર્મ માની બેઠા છે, ધર્મના સ્વરૂપમાં હિંસા. આવું બધું, ઘણું બધું, અને ક્ષેપક શ્લોકો નાખીને એવા મોટા પંડિતોએ પણ ભારતીય શાસ્ત્રોની અંદર પણ શ્રીજી મહારાજ વચનાવતમાં કહે છે, ઘણા એવા ક્ષેપક શ્લોકો નાખીને કરી દીધું, બકરાનું નૈવેદ્ય ધરાવું, માછલા ધરાવન, બધું ધરાવીને નૈવેદ્ય. એટલે શ્રીજી મહારાજને કહેવું પડ્યું, યજ્ઞનું શેષ માંસ હોય તો પણ ન ખાવું. યજ્ઞનું શેષ એ જો માંસાહાર હોય તો ન કરવો, શ્રીજી મહારાજે ના પાડી. અને તેથી તેમને દુનિયામાં કોઈની શરમ પણ આવતી નથી. ધર્મ માનીને જ કરવાનું એટલે શરમ કોની આવે? એ તો અમારો ધર્મ છે. કેવા કેવા ધર્મ હોય છે, આપણે એનો વિસ્તાર જ નથી કરવો. લાજ શરમ જીવના વસ્ત્ર આભૂષણ છે. કપડાં વિનાનો માણસ કદરૂપો લાગે છે, કપડાં વિનાનો માણસ કદરૂપો લાગે છે. તે જ રીતે લાજ શરમ વિનાને પણ કપડાં વિનાનો સમજવો. જેને લાજ ના હોય એને કપડાં વિનાનો જાણવો. કૂતરા ગધેડા અને ભૂંડની જાતિ લાજ વિનાની હોય છે. એ પ્રમાણે જે વચન પ્રમાણે ચાલે તેને લાજ શરમ આવે છે, તેના બધા જ કામ સુધરી જાય છે. જીવને પોતાનું કામ સુધારવા માટે જ આ મનુષ્ય શરીર છે એમ વેદ અને પુરાણો વગેરે બધા જ કહે છે. જ્યારે સંતો મળે ત્યારે તેઓ સદબુદ્ધિ આપે છે, બધી કુબુદ્ધિનો નાશ કરે છે. જે પોતાનું કામ બગાડે તેને જ કુબુદ્ધિ કહેવાય, કારણ કે વારંવાર આવો મનુષ્યનો દેહ મળતો નથી. વધારે ને વધારે જેને વિષય સુખની આશા રહે છે તેને ગળામાં પડેલો મોહનો ફાંસો સમજવો. જ્યાં સુધી ગળામાં મોહનો ફાંસો પડ્યો છે ત્યાં સુધી શ્રીહરિ તેનાથી દૂર જ રહે છે. જેટલા ભય માત્ર કહેવાય છે બધા હરિ વિમુખ માનસ ઉપર ઊભા છે. મનુષ્ય જ્યારે ભગવાનના આજ્ઞા વચનમાં રહેવા લાગે ત્યારે તેના બધા જ ભય અને દુઃખો ટળી જાય છે. ઓહો, આજ્ઞા પાડી હોય ને મહાસુખ્યો હોય, એને તો ખબર જ છે કે હું તો અહીં છતે દેહ ધામમાં, દેહ મૂક્યા પછી ધામમાં. અને આજ્ઞા લોકતલને છે ને, જીવતાય ભય અને મર્યા પછી ભય. વચન પાડવામાં આવો સર્વોત્તમ લાભ છે. વચનથી બહાર જવામાં તો બધી જાતનું નુકસાન જ રહ્યું છે. જેના હૃદયમાં પરમ વિવેક છે તે સંતને અને ભગવાનને એક રૂપ જાણે છે. સંત હું ને હું તે વળી સંત રે, એમ શ્રીમુખે કહે ભગવંત રે. ફરીથી વાંચું છું. સો જાનત હરિ સંત હિ એકા, જાકે ઉર હે પરમ વિવેકા, પરમ વિવેકી કો સંગ કરના, ઓર કો સંગ સબ પર હરના. જેના હૃદયમાં પરમ વિવેક છે તે સંતને અને ભગવાનને એક રૂપ જાણે છે. હવે સંતને ભગવાનને એક રૂપ જાણે એને તો શું કે બધાય, જા જા અવિવેકી કે. પણ એક રૂપ ભગવાન જેવા છે. એક રૂપ એટલે આ સંત ભગવાન જેવા છે એવું જે જાણે ને એ પરમ વિવેકી છે. લોયાનું 13મું, જે પરમ વિવેકી હોય તેનો જ સમાગમ રાખવો. આવી સમજણ જેની પાસે હોય એનો જ સમાગમ રાખવો. બેન જુદા પાડી દે
એનો સમાગમ ના કરવો એવું શ્રીજી મહારાજ કહે છે. બીજાના સંઘનો ત્યાગ કરી દેવો, બીજાના સંઘનો ત્યાગ રાખવો. શ્રીહરિનું એ જ તાન છે કે જીવનો ઉદ્ધાર કરીને પરમ લાભ આપવો, પણ સામાન્ય મનુષ્યને તો દુઃખી થવાય એવું તાન રહે છે, તેથી તેઓ સંતના વચનને માનતા નથી. ક્યાંથી માને, સાધુના વચનને ના માને. અને પોતાના જેવી રૂચિવાળા જો ઠગ મળી જાય તો તેને તે સંત માને છે. પોતાની રૂચિ પ્રમાણેના કેવા મળી જાય, ઠગ. એ ઠગ હોય અને સામે ઠગ મળે, ઠગને ઠગ આરે ફાવે, કોણ કોને ઠગે, એવા મળી જાય તેને પરમ સંત માની લે કે આ સાચા સંત છે. ઘણી વખત તો દાંત આવે, તમે વિચારો ને, જો તો દાંત આવે જેની અંદર કોઈ ઠેકાણું ના હોય, પણ ઠગે ઠગ હોય ને, આ પરમ સંત છે. અને સંત કે આ પરમ ભક્ત છે, એવું છે. બે બાજુ હાલે પછી તેના જેવા તીર્થોમાં દેવોમાં અત્યંત લાભ માનતા હોય છે. પછી એવું જ, નવ દિવસ નર્મદે નાયા, પેલા નહીં ચાર ભાંડ ગયા, નર્મદે કંઈ ધંધો હાલતો નહોતો, તો કે સાધુનો વેશ સારો સારો એની ભવાઈ કરો. સાધુના વેશ પહેરીને નવ દાડા નર્મદા નાયા, રૂપિયા કમાયા, ઘી ગેળા ખાધા, પાછા વળતા હતા ને વેશ્યાન થયું કે આના ચરણ ધોઈ લઉં, આની પૂજા કરી લઉં તો મારું કંઈ સારું થઈ જાય. તે વેશ્યા લઈ ગઈ. પેલા કે ભાઈ અમે આવતા હોય છો, અરે આવો ને, કે બાપા દક્ષિણા દેવાની છે, આ કે હાલો ઘેર જતા જતા કંઈ મળી જાય, તો જે ચપટી મુઠી લીધું. ન્યા ગયા, પૂજા કરી, વેશ્યાએ પગમાં ચરણ ધોયા, ચરણની અંદર પગે લાગીને કીધું, હે મહાત્માઓ, આખી જિંદગી પાપ કર્યું છે આ શરીરથી, કંઈક મારું સારું થાય એવું કરજો. ચારમાંથી એક ડાયો હતો, એ બોલ્યો, નવ દિવસ નર્મદે નાયા, ખાધા ઘી કેડાને ખાંડ, તું જાતની વેશ્યા ને અમે જાતના ભાંડ, અમે કોણ કોનું કલ્યાણ કરે, ઠગે ઠગ મળી જાય. એવા દેવો ને એવા તીર્થો બધે ન્યાય અને માન્યતા આવે. તેવી જ રીતે ધન અને નારીને ધૂતવા તેઓ વ્રતો કરે છે, દાન કરે છે. ચારે વર્ણના ચારે આશ્રમના લોકો એવી ઠગાઈમાં આત્મકલ્યાણ માને છે. ભગવાન શ્રીહરિ તો જીવના પરમ મિત્ર થઈને હરિ વિમુખ જીવની મતિને શુદ્ધ કરવા માટે વિચરી રહ્યા છે. આ રહસ્ય વાતને તો સંતજનો જ જાણે છે, આવું અહીંયા આગળ લખે છે. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિતનો સાગરના પંચમપુરમાં સંતોને જમાડતી વખતે આજ્ઞા વચનનું રહસ્ય કહ્યું, એ નામે 48મો તરંગ સમાપ્ત થયો. સંતો જમે છે બે તરંગથી, તો જમાડતા જમાડતા તો બે તરંગની વાતો આવડી બધી મહારાજે કરી દીધી. સારું થયું ને કે આપણે બધા પાછળ આવ્યા એટલે જમવા ટાઈમે તો નથી મહારાજ વાતો કરતા, કથાના ટાઈમે જ કરે છે. 48મો તરંગ અહીં સમાપ્ત થયો. ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ.